કેમ છો બધા મજામાં ને? ગુજરાતી ઘરેલું રસોઈમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું દૂધીનો ફ્રેશ જ્યુસ. દૂધી શરીર માટે ખૂબ ઠંડી હોય છે. દૂધીમાં ઘણા પોષક તત્વો હોવાથી આંખોને ઠંડક આપે છે અને સ્કિન માટે ખૂબ ફાયદાકારક છે અને સાથે સાથે માથાના વાળ માટે પણ ખૂબ ઉપયોગી છે. દૂધી બ્લડ પ્રેશર અને ડાયાબિટીસને કંટ્રોલ કરે છે અને શરીરનું કોલેસ્ટ્રોલ ઘટાડવામાં ખૂબ ઉપયોગી છે. તો ચાલો બનાવીએ દૂધીનો તાજો જ્યુસ. તો અહીંયા મેં 500 ગ્રામ જેટલી તાજી દૂધી લીધી છે, પુદીનો, લીલી તાજી કોથમીર, શેકેલા જીરાનો પાવડર, કાળા મરીનો પાવડર, સિંધવ મીઠું. તો અહીંયા એક મિક્સર જાર લઈશું, તેમાં સમારેલા દૂધીના ટુકડા નાખીશું. દૂધી ચાખીને જ લેવી. પછી થોડા પુદીનાના પાન અને 1 બાઉલ જેટલી લીલી તાજી કોથમીર એડ કરીશું. 1 ચમચી શેકેલા જીરાનો પાવડર, અડધી ચમચી કાળા મરીનો પાવડર, અડધી ચમચી સિંધવ મીઠું નાખીશું. પછી થોડું પાણી રેડીશું. મિક્સર જારનું ઢાંકણ બંધ કરીને મિક્સરની મદદથી ગ્રાઇન્ડ કરી લઈશું. તો હવે મિક્સર જારનું ઢાંકણ ખોલીને ચેક કરી લઈએ. તો આપણો જ્યુસ કટ થઈ ગયો છે. તેને પાતળો કરવા માટે અડધો ગ્લાસ પાણી રેડીશું. હવે એક બાઉલ લઈશું. પછી ગરણીની મદદથી દૂધીના જ્યુસને ગાળી લઈશું. ગાળવાથી બધું સરસ ગળાઈ જાય. જે રેસા કે છોતરા હોય તે બધું ગરણીમાં આવી જાય. તો આપણો જ્યુસ હજી પણ ઘટ છે. તો તેને પાતળો કરવા માટે થોડું પાણી રેડીશું. તો હવે આપણો દૂધીનો જ્યુસ બનીને રેડી થઈ ગયો છે. હવે કાચના ગ્લાસ લઈશું, તેમાં ધીમે ધીમે જ્યુસ રેડીશું. ઉપર શેકેલા જીરાનો પાવડર નાખીશું. તો જુઓ, આપણો તાજો અને હેલ્ધી દૂધીનો જ્યુસ પીવા માટે રેડી થઈ ગયો છે. જો તમે પણ મારી આ રીતથી દૂધીનો તાજો જ્યુસ બનાવીને દરરોજ પીશો તો તમારું પણ શરીર નિરોગી અને તંદુરસ્ત રહેશે. જો તમને મારી હેલ્ધી દૂધીના જ્યુસની રેસીપી સારી લાગી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.